सरकार देश में एक पण गरीब व्यक्ति भूखे न सूवे ते माटे प्रधानमंत्री गरीब कल्याण अन्न योजना चलावी रही छे। गरीबों ने निःशुल्क अनाज आपवामां आवी रह्युं छे, परंतु बारडोली में आ अनाजनो लाभ गरीबोने ते नथी ज मळतो, पण गरीबोना हकनुं अनाज बारोबार गायब थई जतुं होवानी फरियाद उठी छे। गरीबोना हक साथे रमत सस्ता अनाज ने दुकान मा संचालक नी मनमानी अनाज ओछू मळता हल्ला बोल आ छे सूरत ना बारडोली ना गरीबो। तेमना आ विरोध अने होबाळा नु कारण छे छेतरपिंडी, तेमना हक साथे रमत। केंद्र सरकार देश में कोईपण गरीब भूख्य न सूवे ते माटे गरीब कल्याण अन्न योजना चलावी रही छे, परंतु आज गरीब कल्याण योजना में थई रह्यो छे भ्रष्टाचार। सूरतना बारडोली में माता फळिया में आवेली सस्ता अनाज दुकान धारक 400 थी वधु कार्ड धारकों ने दर महीने मळवू जोईए, एनाथी ओछू अनाज आपवामां आवे छे। गरीबों साथे छेतरपिंडी थई रही छे। आवो एक बे महीनाथी नहीं परंतु बे त्रण महीनाथी चालतुं होवाथी अंते लोकोए विरोध कर्यो छे। आ मनीषभाई करीने कंट्रोल चलावे छे अत्यारे हालमां, अने मनीषभाई तरफथी एवुं कहेवामां आवे छे वारे घड़ीए के आजे अनाज नथी, अंगूठो नथी अने मारुं कम्प्यूटर बगड़ी गयेलुं छे, एम करीने आ लोकोने गरीब माणसो जे गाममां काम करवा जाए, खेतीमां काम करवा जाए, एमने अनाज ओछू आपे छे। अने बधाना कार्ड चेक कर्या तो ओछामां ओछू 2000 થી 2500 કિલો અનાજ દર મહિને ઓછું આપવામાં આવે છે। એમ કે દર મહિને હું જ કે અનાજ આવ્યું નથી, અનાજ નથી આવ્યું એમ કે। કોઈ મહિને ખાણ આપે, કોઈ મહિને ખાણી આપે, દાળ આપે તો ખાણ આપે, ખાણ આપે દાળ આપે એવું કરે। આ અંગે દુકાન સંચાલકે દોષનો ટોપલો તંત્ર પર ઢોળ્યો હતો અને સરકાર દ્વારા જરૂરિયાત કરતાં ઓછું અનાજ ફાળવવામાં આવતું હોવાનું રટણ કર્યું। હવે આ સમગ્ર મામલે બારડોલીના મામલતદારે ગ્રામજનોને ઘટનાની યોગ્ય તપાસ કરી અનાજની સમસ્યાનો ઉકેલ લાવવાની બાહેંધરી આપી છે। ઘઉંને ચોખામાં એટલે એકાદ બે કિલો મેં કાપું છું ને થોડુંક વિરાઈ જાય છે સાહેબ, એટલે મારા પરમિટ હોય છે આ મહિને 25 કિલો પૈસાવાળા ઘઉં આવ્યા છે ને 32 કટ્ટા ફીવાળા આવ્યા છે સાહેબ। હવે મારે 25 મારે જોઈએ છે, ઓછામાં ઓછા 90-92 જોઈએ છે પૈસાવાળા। હવે અત્યારે 25 આવ્યા છે સાહેબ, હવે મારે કેવી રીતના સાહેબ વેચવું બરાબર છે? એટલે મેં થોડું થોડું આ લોકોને સેટ કરી આપતો છું સાહેબ કે આ મહિને આવે, આવતા મહિને હું આપી દઉં છું સાહેબ, એવું નથી કે હું ખાવાનું નથી। ગ્રામના બારડોલી નગરના નગરસેવક છે વોર્ડ નંબર 8, એમના તરફથી અને બીજા જે વોર્ડના સભ્યો છે અને લોકો તરફથી રજૂઆત મળી છે કે તેમના વિસ્તારમાં આવેલ સસ્તા અનાજની દુકાન છે તો તેમાં દુકાનદાર દ્વારા ગેરરીતિ આચરવામાં આવે છે, તો જેથી કરીને આજે અમે એ દુકાનની તપાસ કરાવી અને ધારો કે કોઈ ગેરરીતિ ઝડપાય તો એના વિરોધમાં સરકારી ધારાધોરણો હેઠળ જે કોઈ બી કાર્યવાહી કરવાની થાય તે અમે આગળ ધરીશું। ત્યારે અહીં સવાલ ઉઠી રહ્યા છે કે શું ખરેખર અનાજ ઓછું આવી રહ્યું છે, શું અનાજની અછત સર્જાઈ કે દુકાન સંચાલક ખોટું બોલે છે, ગરીબોનું અનાજ કોણ ખાઈ રહ્યું છે, કોણ આચરી રહ્યું છે ગોબાચારી? જો ઉપરથી અનાજ ઓછું આવતું હોય તો રાજ્યની તમામ સસ્તા અનાજની દુકાનમાં ઓછું કેમ નથી મળતું? જિગ્નેશ મહેતા, TV9 બારડોલી।